ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલ એક મસ્ત મજાનું હિલ સ્ટેશન એટલે કે પાવાગઢ ધામ, જે મહાકાળી માના ડુંગર તરીકે ઓળખાય છે. અહીંનું વાતાવરણ એટલે ખૂબ જ મસ્ત. અહીંયા અનેકો વાંદરાઓ જોવા મળે છે. ડુંગરની ચડાઈ અંદાજિત 2800થી 3000 દાદર છે, જે ખરેખર ખૂબ જ મજા આવે. અહીંયા રોપવે દ્વારા પણ તમે આવી શકો છો, જેની ટિકિટ 150 રૂપિયા છે. જય શ્રી મહાકાલી.